લેક્ચર 6 ટુ વેરીએબલ્સના ફંક્શનની લીમીટ. હું એન્જિનિયરિંગ મેથેમેટિક્સ 1 પરના 6થા વ્યાખ્યાનમાં આપનું સ્વાગત કરું છું અને આજે આપણે બે વેરીએબલના ફંક્શનની લીમીટ વિશે ચર્ચા કરીશું. તેથી આજે આપણે ખાસ કરીને વિવિધ વેરીએબલ્સના ડિફરન્સિયલ કેલ્ક્યુલસ અને ફંક્શન વિશે વાત કરી રહ્યા છીએ અને હું લીમીટ રજૂ કરું તે પહેલાં આ ફંક્શન કયા પ્રકારના છે, મતલબ કે કેટલા વેરીએબલ માટે છે તે ચર્ચા કરીશ. અહીં પ્રથમ હું તમને બે વેરીએબલના ફંક્શનનો પરિચય આપું. એક ફંક્શન zfx y જેથી તે એક વેરીએબલનું ફંક્શન જેવું જ છે, પરંતુ આપણે ત્યાં y x જેવું વિચારીએ છીએ. તેઓ એક જ વેરીએબલ તરીકે ઉપયોગમાં લેવાય છે, પરંતુ અહીં z બે વેરીએબલ x અને y પર આધારિત છે, તો તે બે વેરીએબલનું ફંક્શન છે અને x અને y ના બે વેરીએબલનું આ એક રીયલ વેલ્યુડ ફંક્શન છે. જો x y પ્લેનના ચોક્કસ ભાગના પ્રત્યેક xy ને જેને ફંક્શનનું ડોમેન કહેવામાં આવે છે, અને જો આપણે આ વેલ્યુનો ઉપયોગ કરીને સોંપીએ તો આ નિયમ f એ કેટલાક આપેલા નિયમ fx y અનુસાર રીયલ વેલ્યુ માટે zfx y ની બરાબર છે, તો પછી આપણે આ ફંક્શનને બે વેરીએબલ્સના ફંક્શન તરીકે કહીએ છીએ. તો ડોમેન શું છે? ડોમેન મૂળભૂત રીતે xy પોઈન્ટ્સનો સમૂહ છે. એ xy પ્લેન જેના માટે fx y એ વ્યાખ્યાયિત થયેલ છે, અને રેંજ એ પોઈન્ટ xy ને અનુરૂપ z ના એકંદરે શક્ય કિંમતોનો સંગ્રહ છે. અહીં આપણે આ xy ને ડિપેન્ડન્ટ ઇનડિપેન્ડન્ટ વેરીએબલ્સ અને z ડિપેન્ડન્ટ વેરીએબલ તરીકે કહીશું. તેથી ચલો આ પરિસ્થિતિમાં x y અને z અક્ષોની સંકલન પ્રણાલીને ધ્યાનમાં લઈએ. ઉદાહરણ તરીકે આ પોઈન્ટ દ્વારા અહીં સૂચવવામાં આવેલા xy પ્લેનમાં આ પોઈન્ટ છે, અને xy પ્લેનમાં આ પોઈન્ટનું સંકલન x અને y દ્વારા આપવામાં આવ્યું છે. આ પોઈન્ટને અનુરૂપ જો આપણે આ fx y ની ગણતરી કરીએ તો દાખલા તરીકે આ ફંક્શનના આ પોઈન્ટ xy પર z અક્ષ સાથે અહીંની ઊંચાઈએ fx y છે. તેથી આ અહીં 3 ડાઈમેન્સનલ સિસ્ટમ x કોઓર્ડીનેટ, y કોઓર્ડીનેટ અને z કોઓર્ડીનેટમાં જે પોઈન્ટ છે તે fx y છે. હવે જો આપણે ડોમેનના પોઈન્ટને અનુરૂપ આ બધા પોઈન્ટ એકત્રિત કરીશું તો અહીં આ સપાટી રચાય છે. અહીં 3 ડાઈમેન્સનલ પ્લેનમાં બે વેરીએબલ્સનું આ ફંક્શન સપાટીને રજૂ કરે છે. તો આ ફંક્શન z એ fx y ની બરાબર છે, જે આ 3 ડાઈમેન્સનલ કોઓર્ડીનેટ સિસ્ટમની સપાટીને રજૂ કરે છે. ચાલો હવે આ ઉદાહરણને ધ્યાનમાં લઈએ. z1 x2 y2. કારણ કે આ z રીયલ છે, તો પછી અહીંની દલીલ 1 x2 y2 ≥ 0 અને આ સૂચવે છે કે x2y2 ≤ 1, અને તેથી અમે ડોમેન D મેળવીએ છીએ જે અહીં R2 માં બધા જ પોઈન્ટ સમાવે છે, મતલબ કે તે બંને રીયલ છે. તેથી xy પ્લેનમાં જ્યાં x2y2 ≤ 1 છે તે રીયલ છે. આ xy પ્લેન DxyR2 where x2y2 ≤ 1 એમાં પરિપત્ર ડિસ્ક છે, જે આ ફંક્શન z1 x2 y2 અને રેંજ માટે ડોમેન રચે છે. આ ડોમેનના પોઈન્ટ્સના z ના સંભવિત વેલ્યુસ ની વેલ્યુ તે રેંજ છે. તેથી જો તમે અહીં x2y2 ≤ 1 નોટિસ કરો છો તો અહીંના વર્ગમૂળની આ વેલ્યુ 0 અને 1 હશે. તેથી તે અહીંની રેંજ Rz∈R0 0 to 1 છે. તેથી
આ ફંક્શનનો આલેખ છે જે મૂળભૂત રીતે ગોળાના ભાગથી ઉપરનો ભાગ છે. અહીં z અક્ષ x અક્ષ અને y અક્ષ આ ડોમેન જે સર્ક્યુલર ડિસ્ક x2y2≤0 છે અને આ સર્ક્યુલર ડિસ્કના દરેક પોઈન્ટ એ આપણે z ની કિંમતની ગણતરી કરી છે અને સપાટીને દોરેલ છે. તેથી આ બે વેરીએબલ્સના ફંક્શનોની જીઓમેટ્રીકલ ઇન્ટરપ્રિટેશન છે. હવે પછીથી આપણે લીમીટ અને કંટીન્યુટી ભાગ તરફ આગળ વધીએ તે પહેલાં અમને xy પ્લેનના બે પોઈન્ટ્સ વચ્ચેના અંતરની વિભાવનાની જરૂર છે. જો આપણી પાસે બે પોઈન્ટ્સ P અને Q હોય તો અહીં x0 y0 અને x1 y1 એ બે કોઓર્ડિનેટ્સ છે. તો પછી આ બે પોઈન્ટ્સ વચ્ચેનું અંતર કેટલું છે જે આપણે સરળતાથી શોધી શકીએ જો આપણે એક ત્રિકોણ રચીએ તો અહીં ઊંચાઈ y1 y0 જેટલી હશે અને આ હવે x1 x0 થઈ જશે અને હવે આ અંતર PQ જે x1 x02y1 y02 હશે. તેથી આ અંતર x1 x02y1 y02 છે. અમે હવે પોઈન્ટ P x0 y0 ના પડોશીને પણ રજૂ કરીશું. જો પોઈન્ટ્સને xy પ્લેનમાં x0 y0 તરીકે આપ્યું છે જે P દ્વારા અહીં નોંધ્યું છે તે પછી અમે હવે રજૂ કરીશું કે આ પોઈન્ટ P નો ડેલ્ટા નેહબરહુડ શું છે જે સામાન્ય રીતે NP અથવા NP દ્વારા સૂચવવામાં આવે છે. તેથી અહીં NPxy x x02y y02δ. તેથી સ્વાભાવિક રીતે હવે આ અહીં ફરીથી ઓપન સર્ક્યુલર ડિસ્ક છે જે અહીં રજૂ થાય છે તે પોઈન્ટ P છે અને ત્રિજ્યા અહીં છે અને હવે આ ડિસ્કના બધા પોઈન્ટ્સ અહીં આ સંબંધને સંતોષે છે. તેથી આ પોઈન્ટ P નો નેહબરહુડ છે. નોંધ લો કે આ એક ઓપન નેહબરહુડ છે કારણ કે બાઉન્ડ્રી શામેલ નથી. જો આપણે અહીં ની બરાબર કરતા ઓછી સમાવીએ છીએ તો પછી આ ડિસ્કની સીમા એટલે કે વર્તુળ પણ શામેલ કરવામાં આવે છે. તેથી આ P નો ઓપન નેહબરહુડ અથવા તો આ ત્રિજ્યા સાથે છે. આ નેહબરહુડ માટે સૌથી સામાન્ય વ્યાખ્યા છે પરંતુ અમે નેહબરહુડની ઓળખાણ પણ આ પોઈન્ટ P ની આસપાસના સ્ક્વેર તરીકે કરી શકીએ જે x દ્વારા રજૂ થયેલ છે જે x0 δ અને x0δ ની વચ્ચે છે. y પણ y0 δ અને y0δ ની વચ્ચે છે અને અહીં આ સ્ક્વેર દર્શાવવામાં આવે છે તે અહીં અડધા ભાગની સાથે આ છે અને P એ પોઈન્ટ છે. તેથી એક વેરીએબલની ફંક્શન લીમીટ. હવે અમે યાદ કરીએ છીએ કે અમે બે વેરીએબલના ફંક્શનની લીમીટનો ખ્યાલ રજૂ કરતા પહેલા પ્રથમ એક વેરીએબલના ફંક્શનની લીમીટ વિશે ચર્ચા કરી અને મુખ્યત્વે હવે આપણે લીમીટની આ વ્યાખ્યા પર ધ્યાન કેન્દ્રિત કરીશું જે ઘણા વેરીએબલના ફંક્શન માટેની લીમીટ વિશે ચર્ચા કરવામાં બહુ જ મહત્વની છે. અહીં આપણે એક વેરીએબલ કેસ માટે કહીએ છીએ કે આ લીમીટ x→x0 fxL જો દરેક 0 હોય તો તેના માટે 0 માટે હોય તો ત્યાં અસ્તિત્વમાં 0 છે. તેથી બધા x માટે આ જરૂરી છે તે બધા x જે આ x ના નેહબરહુડ સાથે સંકળાયેલા છે તે સૂચવે છે કે fx L L. તેથી ચાલો હું આ પ્લોટની સહાયથી તમને આ ખ્યાલ રજૂ કરું. આપણી પાસે એક ફંક્શન f છે જેની લીમીટ x જે x0 પાસે આવે છે જે L છે. તેથી આ અહીં પોઈન્ટ x0 છે આ પોઈન્ટ x0 છે અને પછી આને અનુલક્ષીને વેલ્યુ L અહીં છે. આ વ્યાખ્યા શું કહે છે તે દરેકને ને અનુરૂપ છે. આ ખૂબ ઓછી સંખ્યા અથવા કંઈપણ હોઈ શકે
તેથી આ એપ્સીલોન પોઝિટિવ છે એનો અર્થ એ છે જે અહીંયા L ની આસપાસના અંતર દ્વારા સૂચવવામાં આવે છે દરેક એપ્સીલોન માટે તેમ છતાં નાના હંમેશા આ x0 ની નેહબરહુડમાં અસ્તિત્વમાં છે અને હવે કેસ છે જો તમે નેહબરહુડમાં કોઈ x લેશો તો આ ડેલ્ટા છે જો તમે હવે આ નેહબરહુડમાં કોઈ પોઈન્ટ લો છો તો કિંમત અથવા આ f ની કિંમતનો તફાવત માઈનસ આ L એ એપ્સીલોન કરતા ઓછી હશે હા આ એપ્સીલોન અહીં છે તો ચાલો હું લખી દઉં આ એપ્સીલોન છે તેથી તે તફાવત એપ્સીલોન કરતા ઓછો હશે અને આ ફંક્શન x પર નિર્ધારિત ન થઈ શકે જે x0 બરાબર છે તેથી પોઈન્ટ x0 પર ફંક્શનની લીમીટ ને નિર્ધારિત કરો ફંક્શનને આ પોઈન્ટ x0 પર વ્યાખ્યાયિત કરી શકાતું નથી અને તેથી અહીં x એ x0 ની બરાબર છે તે બાકાત રાખવામાં આવ્યું છે બીજા શબ્દોમાં કહીએ તો જો આપણે આ તફાવત fx L કરી શકીએ તો આ તફાવત અહીં fx L છે જો આપણે આ તફાવતને નાનો બનાવી શકીએ જેમ કે આપણે આ x0 ની આજુબાજુ નાના નેહબરહુડનો વિચાર કરીશું તો આપણે કહીએ કે આ f એ f ની લીમીટ ની સમાન છે એટલે કે x→x0fxL ચાલો હવે આ દાખલો લઈએ કે આ 3x1 ની લીમીટ શું છે જ્યારે x 1 તરફ જાય છે અને તેની સ્પષ્ટતા અહીં એ છે કે આ કિસ્સામાં લીમીટ 4 છે અને આપણે હવે આ એપ્સીલોન ડેલ્ટા સિદ્ધાંતનો ઉપયોગ કરીને સાબિત કરીશું કે આ ફંક્શનની લીમીટ 3x1 છે આપણે શું બતાવવાની જરૂર છે આપણે બતાવવાની જરૂર છે કે આપેલ એપ્સીલોન માટે ત્યાં અસ્તિત્વમાં ડેલ્ટા છે તેથી x 1δ એ સાબિત કરવાનું છે આ એક ડેલ્ટા આસપાસનું નેહબરહુડ છે જો આપણે આ નેહબરહુડમાંથી કોઈ પોઈન્ટ લઈએ તો આ સૂચિત કરે છે કે 3x1 4ϵ આને સાબિત કરવા માટે આપણે અહીં આ તફાવત 3x1 4 3x 3 સાથે પ્રારંભ કરીશું આ મોડ્યુલસ x 1 તેથી આ નેહબરહુડના તમામ x સંતોષકારક છે કે x 1δ છે અહીં 3 ત્યાં હતો તેથી 3δ કરતા ઓછો અને હવે અમારું લક્ષ્ય શું છે આ તફાવતને ઓછો કરવો આપેલ એપ્સીલોન કરતા એ આપણું લક્ષ્ય છે જો આપણે અહીં અત્યારે આને એપ્સીલોન કરતા ઓછો અથવા સમાન સેટ કરીએ તો આપણને ડેલ્ટા અને એપ્સીલોન વચ્ચેનો સંબંધ મળે છે આપેલ ડેલ્ટા માટે હવે આપણે ડેલ્ટા પસંદ કરી શકીએ જેમ કે આ તફાવત એપ્સીલોન કરતા ઓછો થઈ જશે તો રીલેશન શું છે રીલેશન 3δ ≤ છે તેથી જો આપણે આ δ ≤3 પસંદ કરીએ છીએ આપેલ એપ્સીલોન માટે જો તમે આ δ ≤3 પસંદ કરો છો તો પછી કોઈપણ એપ્સીલોન માટે અમારો આ રીલેશન છે કે 3x1 4ϵ જે આપણે અહીં જોયું છે આ તફાવત એપ્સીલોન કરતા ઓછો છે આ રીલેશનને કારણે આ δ ≤3 પસંદ કરી શકીએ છીએ જ્યારે પણ બધા x 1δ માટે આ તફાવત એપ્સીલોન કરતા ઓછો થઈ જશે આપણે આ પ્લોટમાં પરિસ્થિતિ જોઈ શકીએ છીએ તેથી આ એક દાખલો છે અને x 1 પર ફંક્શનની વેલ્યુ 4 છે અને હવે તમે કોઈ નેહબરહુડ લો છો ઉદાહરણ તરીકે અમે આ નેહબરહુડને અહીં પસંદ કર્યો છે ત્યાં ડેલ્ટા અસ્તિત્વમાં છે જે આ ક્ષેત્રમાં એક ફરીથી આને અનુરૂપ છે તેથી સામાન્ય રીતે જ્યારે એપ્સીલોન નાનો હોય ત્યારે ડેલ્ટા પણ નાનો હોય અને જ્યારે એપ્સીલોન મોટો હોય આપણે તે પોઈન્ટની આસપાસ એક મોટો નેહબરહુડ હોઈ શકે છે તેથી હમણાં પૂરતું અહીં આપણે આ પોઈન્ટ 4 ની આસપાસ એક મોટું નેહબરહુડ પસંદ કર્યું છે અને તે પછી તેને અનુરૂપ આ ડેલ્ટા પણ મોટો છે
આ ડેલ્ટા નેબરહુડમાં આ બધા x આ રીલેશનને સંતોષે છે કે આ ફંક્શન 4 નો તફાવત કરતા ઓછો છે. તેથી લીમીટના અસ્તિત્વ માટે શું થશે જો લીમીટ અસ્તિત્વમાં ન હોય તો ઉદાહરણ તરીકે આ કિસ્સામાં x x0 ની નજીક જતા જમણી કે ડાબી બાજુ લીમીટ L બરાબર નહીં હોય અને તો શું થશે જો આપણે અહીં આ L ની આસપાસ એક નેબરહુડ મેળવવાનો પ્રયાસ કરીશું અને આ x0 ની આસપાસના અનુરૂપ નેબરહુડ અસ્તિત્વમાં હશે કે નહીં હોય. અહીં ઉદાહરણ તરીકે આ નેબરહુડ છે પરંતુ આપણે આ કિસ્સામાં શું જોઈએ છે કે આ x0 નો કોઈ નેબરહુડ નથી. તમે જે પણ નાનો નેબરહુડ લો છો અને આ વચ્ચેનો કોઈ પણ x ફંક્શન વેલ્યુ અને આ લીમીટ વચ્ચેનો તફાવત આ કરતા વધારે હશે. તેથી તે સ્પષ્ટપણે દેખાય છે કે તમે આ નેબરહુડમાં અહીં કોઈ પોઈન્ટ લો અને પછી f અને આ L નો તફાવત આપેલ કરતા વધશે. આ પરિસ્થિતિમાં આપણી પાસે એવી સંભાવના નથી કે આપણે માટે x0 ની આસપાસ ડેલ્ટા નેબરહુડ અસ્તિત્વમાં છે. આ પરિસ્થિતિમાં આપેલ માટે ત્યાં કોઈ ડેલ્ટા અસ્તિત્વમાં નથી જેમ કે f L નો તફાવત કરતા ઓછો છે જ્યારે આ x આ ડેલ્ટા નેબરહુડમાંથી છે. ફરીથી યાદ કરો લીમીટનું અસ્તિત્વ એ હતું કે લીમીટ x એ x0 f તરફ જાય છે જે L ની બરાબર છે અને આનો અર્થ એ કે L ના દરેક નેબરહુડ બરાબર છે. તેથી L ના દરેક નેબરહુડ કે જે N∈L દ્વારા રજૂ થાય છે ત્યાં x0 ના કેટલાક નેબરહુડ અસ્તિત્વમાં છે જેમ કે f આ L નેબરહુડથી સંબંધિત છે જ્યારે x આ x0 નેબરહુડથી સંબંધિત છે. x0 નું ડેલ્ટા નેબરહુડ છે. બે વેરીએબલ્સના ફંક્શનની લીમીટ વિશે હવે અમે ચર્ચા કરીશું. તેથી આ ફક્ત અહીંની આ સામાન્ય વ્યાખ્યા છે. આ x બે ડાઈમેન્સનલ પ્લેનમાં એક પોઈન્ટ છે ઉદાહરણ તરીકે xy પ્લેનમાં અને ફરીથી આ વ્યાખ્યા લીમીટની વ્યાખ્યાને સામાન્યીકરણ માટે કરવામાં આવશે. ઉદાહરણ તરીકે આ કિસ્સામાં આપણે z f તરીકે બે વેરીએબલનું ફંક્શન લઈએ છીએ જે ડોમેન D વ્યાખ્યાયિત થયેલ છે અને આ Px0 y0 ને પોઈન્ટ D બનાવીએ છીએ. તેથી જો આપેલ રીયલ નંબરના માટે જો કે નાનું છે આપણે એક ડેલ્ટા રીયલ નંબર શોધી શકીએ જેમ કે ડેલ્ટા નેબરહુડના દરેક પોઈન્ટ xy માટે આ પોઈન્ટ x0 y0 તે fx L ને સંતોષે છે અને પછી આપણે L ને લીમીટ કહીશું. તો તેનો અર્થ શું છે આ fxy માઈનસ L એ કરતા ઓછા છે જ્યાં પણ આ xy આ x0 y0 ના ડેલ્ટા નેબરહુડમાં આવે છે. તેથી જો આપેલ માટે આપણે આવા ડેલ્ટા શોધી શકીએ તો એમ કહીશું કે સેલ fxy ની લીમીટ છે. ફરીથી આ લીમીટના અસ્તિત્વ માટે ફંક્શનને x0 y0 પર વ્યાખ્યાયિત કરી શકાતું નથી અને તેથી આપણે આ xy જે x0 y0 ની સમાન છે તેને બાકાત રાખી શકીએ છીએ અને પછી આ રીયલ નંબર L ને ફંક્શન fxy જેમ કે xy→x0 y0 ની લીમીટ કહેવામાં આવે છે. સાંકેતિક રીતે આપણે ફરીથી xy→x0 y0 fxy L સૂચવીએ છીએ. તેથી જો તમે આ વેરીએબલને હવે બે વેરીએબલના આ ફંક્શનથી લો છો તો xy→0 0 x2y2sin 1x2y2 0 અમે ડેલ્ટા અભિગમનો ઉપયોગ કરીને આ લીમીટ 0 છે તે સાબિત કરવા માંગીએ છીએ. તો આપણે કેવી રીતે આગળ વધવું?
હવે xy≠0 0 છે કારણ કે 0 0 પર આ ફંક્શન વ્યાખ્યાયિત નથી અને આપણે આ તફાવતને ધ્યાનમાં લઈએ છીએ ફંક્શનનો તફાવત જે x2y21x2y2 મર્યાદિત વેલ્યુ 0 કરતા ઓછું છે જો આપણે હવે આ તફાવતથી પ્રારંભ કરીએ તો આ x2y2 છે કારણ કે આ સકારાત્મક બનશે અને sin 1x2y2 ની એબ્સોલ્યુટ વેલ્યુ અને આપણે જાણીએ છીએ કે આ sin ની વેલ્યુ હંમેશા 1 અને 1 ની વચ્ચે રહે છે તેથી આ ક્વાંટીટી 1 દ્વારા બંધાયેલ છે તેથી આ 1 કરતા ઓછી અથવા બરાબર છે તેનો અર્થ એ કે આ તફાવત x2y2 ની બરાબર અથવા ઓછો છે અને આપણે શું જાણીએ છીએ આ 0 0 પોઈન્ટનો નેહબરહુડ કારણ કે આ લીમીટ ને 0 0 સુધી લઈ જઈએ છીએ તો આ 0 0 નું નેહબરહુડ અથવા આ 0 0 નું ડેલ્ટા નેહબરહુડ શું છે તે છે 0x 02y 02δ અથવા x2y2δ2 તેથી આપણે ત્યાં આ અસમાનતાનો ઉપયોગ કરી શકીએ છીએ આ નેહબરહુડમાં x2y2 જે 2 કરતા ઓછો છે અને અમે આપેલ માટે આ તફાવત કરતા ઓછો સેટ કરવા માંગીએ છીએ અને અમે આવી અસમાનતાને સંતોષતા એવા ની શોધ કરી રહ્યા છીએ અહીં આ તફાવત જો તમે કરતા ઓછો બનાવવા માંગતા હોવ પછી આપણે આ રીલેશનને અને વચ્ચે મેળવી શકીએ છીએ તેથી આપણે માટે જો તમે પસંદ કરો છો કે 2≤ϵ તો અમે આ લીમીટ સાથે પૂર્ણ કર્યું છે કે આ માટે આ તફાવત કરતા ઓછો છે જે 2≤ϵ ને સંતોષે છે માટે જો અહીં આપેલ માટે જો તમે 2≤ϵ પસંદ કરો તો ફંક્શન વેલ્યુ અને તેના મર્યાદિત વેલ્યુ વચ્ચેનો આ તફાવત કરતા ઓછો હશે માટે આ અહીં કરતા ઓછું હશે જો આપણે આ નેહબરહુડમાંથી xy લઈએ તેથી ફરી આને રીકોલ કરવા માટે આપણે કોઈપણ પોઈન્ટ xy≠0 0 પરની ફંક્શન વેલ્યુ અને તેના મર્યાદિત વેલ્યુ વચ્ચેના તફાવતથી પ્રારંભ કરી દીધો છે અને કોઈક રીતે આપણે આ તફાવતને તેના સંદર્ભમાં ફરીથી લખવો પડશે જેથી આપણે આ અસમાનતાનો ઉપયોગ x0y0 પોઈન્ટ જે આ કિસ્સામાં 0 0 છે તેનાથી કરી શકાય છે અને એકવાર આ પર પહોંચ્યા પછી અમે સેટ કરી શકીએ છીએ કે આ કરતા ઓછું અથવા બરાબર હોવું જોઈએ કારણ કે આપણે આ તફાવત બનાવવા માંગીએ છીએ આ તફાવત અહીં ફંક્શન N માઈનસ ફંક્શન આ મર્યાદિત વેલ્યુ જે કરતા ઓછી છે તેથી આ તફાવતમાંથી આપણે કહી શકીએ કે આપેલા માટે અસ્તિત્વ ધરાવે છે રીલેશન એ છે કે δ≤ϵ બીજું ઉદાહરણ છે જ્યાં આપણે તે સાબિત કરવાની જરૂર છે xy→0 0xy2y2 આ કિસ્સામાં ફરીથી ફંક્શન વ્યાખ્યાકિત નથી જ્યારે xy→0 0 આ કારણસર x2y2 છે તેથી આ 0 બનશે પરંતુ હવે આપણે શું સાબિત કરીશું કે આ લીમીટ 0 છે આપણે અહીં સીધા 0 0 ને સબસ્ટીટ્યુટ કરી શકીએ નહીં કારણ કે આ 0 અને પછી 0 જેવું હશે અને આવો કોઈ એલ'હોસ્પિટલ નિયમ નથી અમે એક વેરીએબલના કિસ્સામાં લાગુ કરી શકીએ છીએ જે આપણી પાસે એલ'હોસ્પિટલL'Hospitalનો નિયમ છે અને જે કહે છે કે ડેરિવેટિવની આ લીમીટ ડેરિવેટિવ્ઝના ગુણોત્તરની લીમીટ જેટલી હશે પરંતુ અહીં તેથી આપણે આ એક્સપ્રેશનમાં સીધા x અને y ની કિંમત બદલી શકીએ નહીં અમે સાબિત કરીશું કે આ લીમીટ 0 છે ફરીથી નો ઉપયોગ કરીને
તેથી અમે આ xy≠0 0 લઈએ છીએ અને પાછલા ઉદાહરણની જેમ આપણે ફરીથી ધ્યાનમાં લઈએ છીએ કે આ ફંક્શન વચ્ચેનો તફાવત xyx2y2 0 છે અને હવે તેથી આ xyx2y2 બરાબર છે અને હવે આ સકારાત્મક છે તેથી આપણી પાસે મૂળભૂત xyx2y2 છે અને હવે ઉદ્દેશ એ જ છે કે તમે નેહબરહુડની અસમાનતાના સંદર્ભમાં બધું લખવા માંગો છો જે આ કિસ્સામાં હશે કારણ કે આપણી પાસે 00 પોઈન્ટ છે જે x2y2 હશે હવે આપણે આ એક્સપ્રેશનને x2y2 ના રૂપમાં કન્વર્ટ કરીશું અહીં આપણે જોઈએ કે તમે અસમાનતા x y2 લો છો જે હંમેશા 0 થી વધારે અથવા બરાબર હોય કારણ કે અહીં સ્ક્વેર છે અને પછી આપણે અહીં શું મેળવી શકીએ x2y2 2xy 0 જે સૂચિત કરશે તે આ x2y2 2xy છે અને તે પછી તેથી અહીં તમારી પાસે 2xy કરતા વધારે x2y2 છે આપણે એબ્સોલ્યુટ વેલ્યુ લઈ શકીએ છીએ અહીં x2y2 સકારાત્મક છે આપણી પાસે 2 છે અને xy ના 2 ગણા કરતા વધારે છે આ xy કરતા વધારે છે તેથી આ કિસ્સામાં અમે આ અસમાનતાનો ઉપયોગ કરી શકીએ કે x2y2 એ xy ની એબ્સોલ્યુટ વેલ્યુ કરતા વધારે છે આ રીલેશન રાખવાથી હવે આપણે xy ની એબ્સોલ્યુટ વેલ્યુને મોટી ક્વોન્ટીટી દ્વારા બદલી શકીએ જે x2y2 છે અને x2y2 દ્વારા વિભાજિત છે અહીં હવે અમને x2y2 મળ્યો અને અમે ફરીથી આ ડેલ્ટાના આ નેહબરહુડને ધ્યાનમાં લીધો છે જે x 02y 02δ છે તેથી અમે કહ્યું છે કે x 02y 02δ ઓછામાં ઓછું 00 ની નજીકમાં છે અને હવે અમે કહીએ છીએ કે આ તફાવત કરતા ઓછો છે ફરીથી આપણે તે જ વિચારનો ઉપયોગ કરીશું અહીં તે ની બરાબર અથવા ઓછી છે તેથી આ એક્સપ્રેશન ફંક્શન અને મર્યાદિત વેલ્યુ વચ્ચેનો તફાવત કરતા ઓછો છે જો આપણે આ રીલેશન પસંદ કરીએ તો એ કરતા ઓછું અથવા બરાબર છે તેથી આપેલ માટે જો આપણે બરાબર અથવા કરતા ઓછું કંઈપણ પસંદ કર્યું હોય તો પછી ફંક્શન વેલ્યુ અને તેની મર્યાદિત વેલ્યુ વચ્ચેનો તફાવત કરતા ઓછો હશે તેથી આપેલ માટે જે કરતા ઓછા નો ઉપયોગ કરે છે તો ફંક્શન વેલ્યુ માઈનસ મર્યાદિત વેલ્યુ વચ્ચેનો આ તફાવત પણ કરતા ઓછો હશે હવે નિષ્કર્ષ કાઢવા માટે અમે બે વેરીએબલ્સના ફંક્શન મુખ્યત્વે z fx y વિશે ચર્ચા કરી છે તેથી અહીં x અને y તેઓ સ્વતંત્ર વેરીએબલ છે તેઓ કોઈપણ વેલ્યુ લઈ શકે છે અને આ તે ફંક્શનલ વેલ્યુ પર આધારિત છે અને આપણે એ પણ જોયું છે કે આવા ફંક્શન્સ x y z પ્લેનમાં સપાટીને રજૂ કરે છે અમે લીમીટની વ્યાખ્યા વિશે પણ ચર્ચા કરી છે ખાસ કરીને વ્યાખ્યા જે આપણે નંબર L ની લીમીટમાં છે તે કોઈ રીતે સાબિત કરવા માટે ખૂબ ઉપયોગી છે આ અભિગમની સહાયથી અમે લીમીટ મેળવી શકતા નથી પરંતુ જો આપણને લીમીટ વિશે થોડો ખ્યાલ હોય તો આ અભિગમનો ઉપયોગ L લીમીટ છે તે ચકાસવા માટે થઈ શકે છે કારણ કે હવે આપણે આ બે વેરીએબલના કિસ્સામાં શું અવલોકન કરીશું જ્યારે આપણી પાસે બે વેરીએબલના ફંક્શન છે તો પછી ઘણો ભાગ છે જે xy પ્લેનના કોઈ વિશિષ્ટ પોઈન્ટ સુધી પહોંચે છે અને આ સંપૂર્ણપણે અલગ છે જે આપણે એક વેરીએબલના કિસ્સામાં જોયું જ્યાં બે ભાગ હતા એક જમણી બાજુથી એક ડાબી બાજુથી અને આપણે જમણી બાજુથી ડાબી બાજુની લીમીટ મેળવતા
અને પછી જો તે બંને સમાન હોય તો લીમીટ અસ્તિત્વમાં છે તેમ કહેતા. પરંતુ હવે આ કિસ્સામાં કારણ કે તમે ઘણી દિશાએથી કોઈ વિશિષ્ટ પોઈન્ટ સુધી પહોંચી શકો છો તેથી કેટલાક માર્ગ સાથે આવવું શક્ય નથી કારણ કે આ મર્યાદિત પ્રક્રિયામાં ઘણા અનંત ભાગો શામેલ છે. તેથી આ e અભિગમ ખૂબ જ ઉપયોગી થશે એકવાર અમને લીમીટ વિશે થોડો ખ્યાલ આવે અને પછી તે લીમીટની આ વેલ્યુનો ઉપયોગ સાબિત કરવા માટે કરી શકાય છે આ ખરેખર લીમીટ છે. તેથી હવે પછીના વ્યાખ્યાનમાં આપણે લીમીટ વિશે વધુ શીખીશું ખાસ કરીને લીમીટનું મૂલ્યાંકન. આ એવા સંદર્ભો છે જેનો આપણે આ વ્યાખ્યાન તૈયાર કરવા માટે ઉપયોગ લીધો છે. આપનો ખૂબ ખૂબ આભાર.